હાલો મિત્રો, હું છું જયરાજ, ધ્યાની મોટર ગેરેજ ગોંડલથી. આ વોલ્વો છે S60. આ ગાડીમાં 3 ફૂટ ભટકાણો છે. રાતે બહાર ટ્રાવેલિંગથી ભાઈ આવતા હતા તો 30 થી 40ની સ્પીડ હતી અને ભટકાણી છે. આ કંપનીમાં પૂછવા ગયા ને તો 3.5 થી 4 લાખ આસપાસનું એસ્ટિમેટ આવે છે. તો આપણે આ ગાડી 70,000 રૂપિયામાં રાખી છે. તમે જોવો અહીંયા આવો, લાઇટ છે, પ્રોજેક્ટર હેડલેમ્પ છે. પછી આ બોનેટ જોઈ લ્યો તમે, બહુ જ હાલત ખરાબ છે. આ ફેન્ડર જોઈ લ્યો, જો આ લાઇટ નવી નાખવાની છે. નવી એટલે કે સેકન્ડ હેન્ડમાં નાખવાની છે. બોનેટ રિપેર કરવાનું છે, ફેન્ડર રિપેર કરવાનું છે. અને આ બમ્પર છે ને, આ જો તૂટી ગયું છે અને આ હોલ છે. અહીંયા આપણે ક્લિપ હતી વાઇસરની, વોશર લાઇટ સાફ કરવાનું. અહીંયા ટોઈંગનું હતું પણ એ બધું તૂટી ગયું છે. તો આપણે આ હોલ બધા પેક કરી દેવાના છે. આવી જાવ અહીંયા. આ છે હજી લાઇટ તૂટી ગઈ છે. લાઇટની કિંમત બહુ જ વધારે છે. તો આપણે પેક કરીને લાપી અસ્તર કરીને બધું ફિનિશિંગ લેવાનું છે. બોનેટ જોવો તમે અહીંયા. પછી આ જોવો અહીંયા, આ બધું ફૂટીઓ ભટકાણો આ છે પણ ઇમ્પેક્ટ અહીંયા સુધી આવ્યો છે. અને આખી ગાડીમાં કટર પાલિશ મારવાનું છે. અને અહીંયા પણ એક મેટલની વસ્તુ આવે છે. હા, એ પણ આપણે સીધી કરવાની છે. જેટલું થાય એટલું આપણે લો કોસ્ટમાં ભેગું કરવાનું છે. અને આવી કોઈ પણ હાઈ રેન્જની ગાડી હોય અને સસ્તામાં કોઈ રિપેરિંગ કરાવવા માંગતું હોય તો અહીંયા આવી શકે છે. Perfect. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે વોલ્વોનું કામ ચાલુ થઈ ગયું છે. નીકળી ગયેલું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે વોલ્વોની અંદર આપણે હેડલાઇટ બંને સાઈડની કાઢી નાખવામાં આવી છે. બંને સાઈડની હેડલાઇટો નીકળી ગઈ છે, તમે જોઈ શકો. અને અંદરની સાઈડમાં પણ ઘણું ખરું કામ કરવાનું છે. ગાડીમાં થોડું પાણી નીકળે. સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જે વોલ્વો આવેલી છે, વોલ્વોનું આગળનો પાર્ટ્સ બધા ખોલી નાખવામાં આવે છે. રેડિએટર કન્ડિશનર પણ ખોલી નાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. કારણ કે એક પાર્ટમાં આપણે હમણાં ભાઈ આવે એટલે પૂછી જોઈએ કે એક પાર્ટમાં ક્યાંક વેલ્ડિંગ કરવાનું છે. વેલ્ડિંગ કરવાનું આપણે સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે વોલ્વોનું બમ્પર આપણે બહાર કાઢી લેવામાં આવ્યું છે. અને બમ્પરની અંદર આપણે જે આ ગેપ્સ છે, આ જે ખાંચા છે, બંને સાઈડના જે ગેપ છે એ ગેપ આપણે કવર કરવાના છે. આ સાઈડના ગેપ પણ કવર કરવાના છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અત્યારે આપણે વોલ્વોની અંદર બમ્પરમાં આગળ જે આ પેજ કવરઅપ કરવાના એ કવરઅપ થઈ ગયા છે. હવે પેઇન્ટ વર્કમાં જશે. તમે જોઈ શકો છો બંને સાઈડના ગાળા દઈ પેક કરી દેવામાં આવ્યા છે.
સો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે વોલ્વોની અંદર જે આગળની ફેન્ડર લાઇનિંગ કરવાની હતી લાપીમાં એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ જે લાઇનઅપ છે એ લાઇનઅપ કંપની ટાઈપનું લાઇનઅપ આખું હાથેથી કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો જો આ સાઈડ જે રીતનું લાઇનઅપ છે, તમે જો આ લાઇનઅપ છે એ જ રીતનું લાઇનઅપ અહીંયા કે આ સાઈડ આ બાજુ આપણે કરવામાં આવ્યું છે. જોઈ શકો છો અહીંયા ક્યાંક પ્લેન છે ને અહીંથી આ બોર્ડર ચાલુ થઈ છે. આ બધું જ કામ અમારા કાકાએ કર્યું છે. તો આટલું સરસ કામ કરવા બદલ તમે વિડીયોને લાઈક કરી દો. અને વોલ્વોનું કામ ચાલુ છે. લગભગ મોટી ગાડીઓમાં કોઈ જડ દઈને હાથ નો નાખે કે નહીં? હા, નથી કરતા. હા, વીઆઈપી ગાડી જેમ કે લક્ઝરી ગાડી છે તો લક્ઝરી ગાડીમાં અત્યારે નથી કરતા. ટાઈમ જાજો લે. કારણ કે એમાં ફિનિશિંગ જે આ જે ફિનિશિંગ આવે છે ને, આ ફિનિશિંગ લેવા માટે જ જે એનો પ્રોપર જે એનું થવું જોઈએ ને એ પ્રોપર નથી થતું. એના માટે કોઈ આ બમ્પર અહીંયા કંપની લાઇટ આપે એ ભાઈ કે આપણે લાઇટ કાઢીને આપણે નવેસરથી કરવાનું. બમ્પર આખું હોમ જૂનું છે પતરાના પેકિંગ મૂકીને આપણે રિપેર કરેલું બધું. અહીંથી લાપી કામ ને બધું થઈને પાછું ઓરિજિનલ શેપમાં આવી જાય. આ ઓરિજિનલ શેપમાં આવશે, આખું લાપી કામ થશે. તમે જોઈ લ્યો અત્યારે કન્ડિશન અને પછી તમે ફાઇનલ રિઝલ્ટની તમે જોજો કેવું નીકળે આનું. આટલું જ ખાલી લેવાનું. તો આ જે અત્યારે છે ને એ અત્યારે એલ્યુમિનિયમનું પતરું છે. તો એલ્યુમિનિયમ પતરમાં તમારે ખોબા ઉપડે નહીં. હા, આના જે મશીન છે ને આમાં મશીન ચાલે નહીં અમારે. એ ફક્ત જે પતરું આપણે આવે છે લોખંડનું પતરું જે આવે છે એમાં જ એવી મશીન ચાલે છે. એલ્યુમિનિયમમાં મશીન ચાલતું નથી. એટલે આખું હાથથી ઉપાડવામાં આવ્યું છે. એ મઠાડીને આખું બોનેટ ઉપાડવામાં આવ્યું છે, તમે જોઈ શકો. અને આ બમ્પરમાં પણ આપણે એ જ રીતનું કમ્પ્લીટ કરેલ છે જૂનું બમ્પર પણ આપણે એને નવું કન્વર્ટ કરવાનું છે આનું. અને અત્યારે રિઝલ્ટ છે એ તમે અત્યારે જોઈ લ્યો અને પછી જે રિઝલ્ટ આનું નીકળે ને રિઝલ્ટ જોજો તમે કેવું રિઝલ્ટ નીકળે આનું. તો ફ્રેન્ડ્સ ફાઇનલી અત્યારે આપણે બોનેટમાં પણ લાપી ભરવાનું કામ ચાલુ થઈ ગયેલ છે. આપણે આપણી રીતના પૂરેપૂરી બનતી કોશિશ કરવાની છે કે કસ્ટમરને સેટિસ્ફેક્શન મળે.